વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે નવું ચેપ્ટર ચાલુ કરવાનું છે, ચેપ્ટર 7, જેનું નામ છે બુજો તો જાણો. હવે એક આ પહેલિયા છે. શું છે પહેલિયા? આપણે ચિત્ર બુકમાં આપેલું છે તેની સામે જે પહેલિયા લખેલી છે તે ખોટી છે. આપણે ચિત્ર જોઈ અને પહેલિયા સાચી શોધવાની છે. તે પહેલા હવે આપણે શબ્દાર્થ વિશે થોડી માહિતી મેળવી લઈએ. શબ્દાર્થ છે પહેલી એટલે સમસ્યા, વન જંગલ, ઉગના ઉત્પન્ન કરનાર, નદી સરિતા, ઘના બહુત, ભૂતલ ધરતી કી ઉપરી ભાગ, સદા હંમેશા, તનિક જરા થોડું. હવે પહેલિયા એટલે શું એ આપણને ખબર હોવી જોઈએ. પહેલિયા એટલે કોયડો, ઉખાણો, આપણે ગુજરાતીમાં ઉખાણા કહીએ છીએ. તો એમાં આપણને ચિત્ર આપેલું છે એની સામે જે ઉખાણા લખેલા છે તે સાચા છે કે નહીં તે આપણે જોઈએ. જો ખોટા હશે તો આપણે એની સાથે કયું ચિત્ર અને કયું ઉખાણું આવશે એ આપણે જોવાનું છે. તો એમાં આપણે પહેલો જે છે તે આપણે વાંચીએ. ફલ દેખકર સફળ હુઈએ, હરિયાલી ફેલાતે હે, ફૂલ કલી જળ છાલ બીજ દે, સબકો સુખી બનાતે હે. હવે એને પહેલાં આપણે ગુજરાતી કરી લઈએ એટલે આપણને આઈડિયા આવી જાય કે એ શું કહેવા માગે છે. પછી આપણે એમ જોઈએ કે આમાંથી કયું ચિત્ર આપણે એની સાથે અનુકૂળ આપશે. આપ અમને પથ્થરનું જંગલ કહી શકો છો, મારું મન વિશાળ છે, મારા ઘણા વૃક્ષો ઉગે છે, ફૂલ કળી ઝાડ છાલ બધાનો છાંયો આપી અને સુખી બનાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાંથી કયું ચિત્ર આવશે તે તમે જોઈ શકો છો. તો આપણને આરામથી સમજાઈ જશે કે જે ઝાડવાળું ચિત્ર છે તે આ ઉખાણા સાથે મેચ થતું આપણને દેખાય છે. સરસ. ચલો હવે આપણે એના પછી નીચેનું જોઈએ છીએ. બીજું ઉખાણું, પથ્થર કા વન ઊંચા હે મન, ઉગતે પેડ ઘને સારે, પથ્થર કા વન ઊંચા હે મન, ઉગતે પેડ ઘને સારે, નદીઓ ઝરનો કે ઉદગમ હમ, ભૂતલ કે હે રખવારે. હવે શું કહે છે? હવે એનું આપણે પાછું પહેલાં ગુજરાતી સમજી લઈએ પછી કયું ચિત્ર મેચ થશે તે આપણે જોઈએ. આપ અમને પથ્થરનું જંગલ કહી શકો છો, અમારું મન વિશાળ છે, આપ અમારા ઘણા વૃક્ષો ઉગે છે, અમે નદીઓ અને ઝરણાનું ઉદગમ સ્થાન છીએ, અમે ધરતીનું રક્ષણ કરીએ છીએ. તો આમાં આપણે ઝાડ જવાબ આવ્યો તો વૃક્ષ જવાબ આવ્યો તો આમાં તમને શું જવાબ આવશે તમે વિચારો? સરસ, પર્વત જવાબ આવશે. તો આમાંથી પર્વતનું ચિત્ર કયું છે તમે આસાનીથી શોધી શકો છો. તો કે પહેલું ચિત્ર છે એ પર્વતનું ચિત્ર છે. તો તેની સાથે પણ એ આવી શકે? તો કે હા. જો પહેલાંનો જવાબ શું આવ્યું? તો કે વૃક્ષ. બીજાનો જવાબ શું આવ્યું? પર્વત. તો હવે આમાં ત્રણ ચિત્ર બાકી, ત્રણ ચિત્રો છે ને ત્રણ ઉખાણા છે. તો હવે કયું એક ચિત્ર? તો હવે એક જ ચિત્ર બાકી છે અને એક ઉખાણું બાકી છે જે આપણે જોઈ લઈએ. સ્વયં ન પીતી પ્યાસી રહેતી, સ્વયં ન પીતી પ્યાસી રહેતી, દેતી જગભર કો પાણી, દેતી જગભર કો પાણી, ખેત સિંચતી નાવ ચલાતી, ખેત સિંચતી નાવ ચલાતી, બહતી હું મેં મનમાની. હવે શું કહેવા માગે છે એ આપણે જોઈ લઈએ. તો હવે તમને ચિત્ર જોઈને તો ખ્યાલ આવી જ ગયો હશે કે આનું શું એનું ઉખાણું કહેવા માગે છે. પણ પહેલાં તે આપણે ગુજરાતી જોઈ લઈએ. હું મારું પાણી સ્વયં પીતી નથી. હવે એનો જવાબ આવે છે નદી. હવે નદી શું કહેવા માગે છે? કે હું મારું પાણી પીતી નથી, હું જાતે તરસી રહીને દુનિયાને પોતાનું પાણી પીવડાવું છું. હવે નદી પોતે જાતે તરસી રહી છે અને આખી દુનિયાને પાણી પીવડાવે છે. મારા પાણીથી ખેતરો સિંચાઈ થાય છે, એના પાણીથી ખેતરોમાં સિંચાઈ થાય છે. તો કે હા થાય છે. મારા પાણીમાં નૌકાઓ ચાલે છે, નૌકાઓ એટલે હોડીઓ, મારા પાણીમાં હોડીઓ ચાલે છે, હું મારી ઈચ્છા અનુસાર વહેતી રહું છું. એની ઈચ્છા અનુસાર તે પોતે વહેતી રહે છે. હવે નદી શું કહે છે? હું પાણી પીતી નથી, હું તરસી રહી અને બીજાને પાણી પીવડાવું છું, ખેતરોમાં સિંચાઈ રૂપે પાણી પૂરું પાડું છું, મારા પાણીમાં નદીઓ ચાલે હોડીઓ ચાલે છે અને મારી ઈચ્છા અનુસાર હું વહેતી રહું છું. એનો જવાબ શું આવે? નદી. સરસ. હવે આપણે સામેના પેજ ઉપર જોશું. હવે તમને પેજ નંબર 45 ઉપર પહેલાં આપણે જોઈ લઈએ આપણને કયા કયા ચિત્રો દેખાય છે. તો કે પેજ નંબર 45 ઉપર આપણને બે હાથ દેખાય છે, એક ચાંદા મામાનું ચિત્ર દેખાય છે, એક ચકલીનું ચિત્ર દેખાય છે અને એક તરબૂચનું ચિત્ર દેખાય છે. હવે એમાંથી આડા હવડા કોયડા આપેલા છે જેને આપણે મેચ કરવાના છે. તો એમાં આપણે પહેલો કોયડો વાંચીશું. તન હે મેરા હરા ભરા, તન હે મેરા હરા ભરા, રસે રહેતા હું સદા ભરા, રસે રહેતા હું સદા ભરા, ભીતર સે મેં હું લાલ, પ્યાસ બુઝા કર પૂછે હાલ,
ભીતર સે મેં હું લાલ ઓર પ્યાસ બીજા કર પૂછે હાલ. હવે તમને એટલો તો ખ્યાલ આવી જ ગયો હશે કે શું છે, શું ચિત્ર છે, શું કોયડો છે. પણ તે પહેલાં આપણે એક વખત ગુજરાતી સમજી લઈએ. તો એનું ગુજરાતી છે, મારો દેહ લીલા રંગનો છે, અંદરથી હું લાલ રંગનું છું, હંમેશા રસથી ભરેલું રહું છું, ઉનાળામાં પહેલાં હું લોકોની તરસ છીપાવું છું અને પછી તેમની ખબર પૂછું છું. હવે ઉનાળામાં આપણને એક ફળ એવું આવે છે કે જે આપણને બહુ જ ભાવે છે. આપણને પાણીની તરસ લાગી હોય અને આપણે એ ફળ ખાઈ લેશું તો આપણને એની પ્યાસ એટલે કે તરસ પણ બુઝાઈ જશે. તો આમાંથી કયું એવું ફળ છે કે જે તમને ખાધું હોય અને એવું થયું હોય? તો કે તરબૂચ. સરસ. તો હવે તરબૂચનું ચિત્ર નીચે આપેલું છે અને એનું કોયડો ઉપર આપેલું છે. તો આપણે એને તરબૂચ એનો જવાબ આપીશું. તો કે હા, સમજાઈ ગયું કેવી રીતના શું છે એ. ચલો હવે તરબૂચનું ચિત્ર એક બાદ થઈ ગયું છે. હવે આપણે ત્રણ ચિત્રો લીધા છે, બે હાથ, ચાંદા મામા અને ચકલી. તો આપણે પહેલો કોયડો જોઈ લીધો, હવે આપણે નેક્સ્ટ બીજો કોયડો જોશું. હમ દોનો હે પક્કે મિત્ર, હમ દોનો હે પક્કે મિત્ર, કરતે રહેતે હે કામ વિચિત્ર. હમ દોનો હે પક્કે મિત્ર, કરતે રહેતે હે કામ વિચિત્ર. પાંચ પાંચ સેવક હે સાથ, પાંચ પાંચ સેવક હે સાથ, લેકિન કભી કરતે નહીં બાત. હવે શું કહે છે કે હમ દોનો પક્કે મિત્રો, એટલે આમાંથી તમને આઈડિયા આવી જ ગયો હશે કે એનો જવાબ શું આવશે એમ. પણ પહેલાં આપણે ગુજરાતી સમજી લઈએ. અમે બંને ખાસ મિત્રો છીએ. શું કહે છે? અમે બંને ખાસ મિત્રો છીએ, અમે અનોખા કામો કરતા રહીએ છીએ. કોઈએ જેવા કામનું કર્યા હોય ને એ બે મિત્રો પોતે કામ કરે છે. અમારા દરેકની સાથે પાંચ પાંચ સેવકો હોય છે. આપણા એમ કહે છે કે અમારા બંનેની સાથે, બંને મિત્રો છે તો એમ કહે છે કે અમારા બેયની સાથે અલગ અલગ પાંચ પાંચ સેવકો હોય છે, પરંતુ તેઓ પરસ્પર ક્યારેય વાત કરતા નથી. હવે એ બે એનો શું જવાબ આવશે? તો કે બે હાથ. હવે તમને વિદ્યાર્થી મિત્રોમાં દેખાય જ છે કે બે હાથ આપણા છે, એને પાંચ આંગળીઓ છે. તેને શું કહેવામાં આવેલું છે? તો કે તે એના સેવક છે. હવે એ કેવા કામો કરે છે તમે જો જાણી શકશો કે તમે મોટા થાવ ત્યારે બે હાથ વડે જમી શકો છો, પી શકો છો, લખી શકો છો. તો જ્યારે કોઈ કામ સેનાઈ વડે ન થાય એ કામ કેના વડે થશે? તો કે હાથ વડે. વિચિત્ર કામ કર્યું તો કે હા, પણ એ કોઈ દિવસ પરસ્પર એકબીજા સાથે કોઈ દિવસ વાત કરતા તમે જોયા બે હાથને? તો કે ના, અમે કોઈ દિવસ બે હાથને વાત કરતા જોયા નથી. તો આનો શું જવાબ આવશે? તો કે બે હાથ. હવે આપણે તરબૂચ અને બે હાથનો કોયડો જોઈ લીધો. હવે આપણી પાસે ચિત્ર કેટલા વધ્યા? તો કે બે. એક ચાંદા મામાનું ચિત્ર છે અને એક ચકલીનું ચિત્ર છે. તો હવે નંબર થ્રી, આપણે નંબર થ્રી એટલે કે ત્રીજો કોયડો જોશું. હવે એ કયા ચિત્રનો કોયડો છે તે હું તમને પહેલાં જાતે ટાઈમ આપીશ. પહેલાં હું એનું ગુજરાતી કરી દઈશ, પછી તમને જાતે ટાઈમ આપીશ કે આમાંથી કયું ચિત્ર આવે છે. તમારે જાતે વિચારવાનું છે. કભી હું પતલા કભી હું મોટા, કભી હું પતલા કભી હું મોટા, કભી ગેંદ જૈસા હું, કભી ગેંદ જૈસા હું, મેરા કોઈ બહન નહીં પર બચ્ચો કા મામા હું. હવે શું કહે છે? કભી હું પતલા કભી હું મોટા, કભી ગેંદ જૈસા હું, મેરા કોઈ બહન નહીં બચ્ચો કામે મામા હું. હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કોની વાત કરવામાં આવી છે. સરસ. તો હવે પહેલાં આપણે ગુજરાતી સમજી લઈએ. શું કહેવામાં આવે છે? હું ક્યારેક પાતળો છું અને ક્યારેક હૃષ્ટપુષ્ટ થઈ જાઉં છું. શું કહે છે? ક્યારેક પાતળોય હોય, પૂનમના દિવસે તમે જુઓ તો ચંદ્ર આખો ગોળ દેખાશે અને અમાસના દિવસે કેવો દેખાશે આપણને બધાને ખબર જ છે. ક્યારેક મારો આકાર દડા જેવો થઈ જાય છે. શું કહે છે? ક્યારેક હું પાતળો હોય, ક્યારેક હું જાડોય હોય અને ક્યારેક મારો આકાર દડા જેવો થઈ જાય છે. મારી કોઈ બહેન નથી છતાં બધા બાળકો મને મામા કહે છે. આપણે મમ્મીના ભાઈને શું કહીએ છીએ? મામા. પણ ચાંદા મામા તો એવું કહે છે કે મારી કોઈ બહેન નથી છતાં મને બધા બાળકો ચાંદા મામા તરીકે જ બોલાવે છે. આપણે બોલાવીએ છીએ. હા, આપણે ઘણીવાર રાત્રે પૂનમના દિવસે ચંદ્ર ગોળ હોય તો આપણે એને એમ કહીએ, વાહ સરસ, કેવું સરસ ચાંદા મામાનું વંજવાળું પડે છે. પડે છે ને? તમે જોયા જ હશે. તો કે હા, જોયા હશે. એટલે આ ચિત્રનો શું જવાબ આવે? તો કે ચાંદા મામા. સમજાઈ ગયું? ચાંદા મામા શું કહે છે? હું કોક દીક જાડો હોય, હું કોક દીક પાતળો હોય, હું કોક દીક ગોળ હોય છું અને મારી કોઈ બહેન નથી છતાં મને મામા કહે છે. તો એ ચિત્રનું નામ શું હોય? ચાંદા મામા. સરસ. હવે આપણી પાસે એક ઉખાણું રહ્યું અને એક ચિત્ર રહ્યું. હવે આપણને એનો જવાબ તો ખબર જ હશે કે ચિત્ર શેનું બાકી છે અને એક જ ઉખાણું બાકી છે. બરાબર.
તો હવે આપણે જોઈ લઈએ. બડે સવેરે ઉઠતી હું મેં, બડે સવેરે ઉઠતી હું મેં, શેર ગગન કી કરતી હું મેં, શેર ગગન કી કરતી હું મેં, આલસ સુસ્તી તનિક ન કરતી હું, આલસ સુસ્તી તનિક ન કરતી હું, હરદમ થી કૂચ કરતી હું મેં, હરદમ થી કૂચ કરતી હું મેં. હવે એ કોનું ચિત્ર છે? તો કે ચકલી. હવે આપણને ચકલી શું કહેવા માગે છે એ જોઈએ. હું સવારે ખૂબ વહેલી જાગી જાઉં છું. તમે સવારે આકાશમાં જોશો તો તમને ખ્યાલ આવશે કે સવારના વહેલી સવારે આકાશમાં પંખી પંખીઓ ઉડતા હોય, કલોલ કરતા ઉડતા હોય, તો ચકલી શું કહે છે? બડે સવારે ઉઠતી હું મેં, સવારે ખૂબ જ વહેલી જાગી જાઉં છું, હું આકાશની સહેલ કરું છું, હું જરાય આળસ કરતી નથી. આપણે તો સવારે ઉઠવામાં, આપણે શિયાળાની સવાર હોય, ઠંડી લાગતી હોય તો આપણે ઉઠવામાં આળસ કરીએ છીએ, પણ આ ચકલી ક્યારેય સવારે ઉઠવામાં આળસ કરતી નથી. હું હંમેશા કોઈને કાંઈ કરતી રહું છું. શું કહે છે? હું હંમેશા કાંઈ ની કાંઈ કરતી રહું છું. હવે ચકલી શું કાંઈ ની કાંઈ કરે એટલે શું? તો કે ચકલી માળો ગૂંથે. તમે જોયું ચકલીનો માળો? જોયો ચકલી ક્યાં રહી તમને ખબર છે? ખબર જ હોય આપણે. હવે આવડા મોટા થઈ ગયા તો કયું પક્ષી કયું પંખી ક્યાં રહીએ એ આપણને બધાને આઈડિયા હોય જ છે. હવે ચકલી આપણા જેવી આળસુ નથી કે સવારે વહેલી જાગે ન હોય, આપણે આળસ આવે કે હાલો ને આજે સ્કૂલે નથી જવાનું ને થોડીક વાર સુતા રહીએ, હોમવર્ક આજે નથી કરવું કાલે કરશું. ચકલી કોઈ દિવસ એવો આળસ કરતી નથી. તે રોજ પોતાના કાર્ય મુજબ સવારે ઉઠે, આકાશમાં ઉડે અને પોતાનું કલોલ કરતી કરતી કાંઈક ને કાંઈક નવા કામ કરતી જાય છે. હવે આ આપણે જોઈ લીધું. હવે તમારે ઘરેથી પાછું ફરીથી વાંચી અને પાછા ઉખાણા સમજી ગુજરાતી કરી અને જે PDF મોકલાવું છું તે તમારે વ્યવસ્થિત સારા અક્ષરે ફેરબુકમાં લખવાની છે.